આ તરફ રાજકોટમાં આજે 4 વોર્ડમાં પાણી કાપ મુકાયો છે। વોર્ડ નંબર 4, 5, 7 અને 14ના અડધા ભાગમાં પાણી કાપ મુકાયો છે। 4 વોર્ડની 170 જેટલી સોસાયટીઓમાં પાણી કાપ મુકાયો। બેડીથી આવતી પાઇપલાઇન લીક હોવાથી આ નિર્ણય કરાયો છે। રિપેરિંગ માટે શટડાઉન કરવું જરૂરી પડ્યું। જિલ્લા ગાર્ડનમાં સફાઈ માટે પણ કામગીરી હાથ ધરાશે। આશરે અમારે પાણીની તકલીફ છે એ 7-5 વર્ષથી ચાલુ છે અને અમે કોર્પોરેશનમાં વારંવાર રજૂઆત કરેલી છે। જ્યારે સાહેબ એમ કહે છે કે હા અમે ચેક કરવા આવશું, તો પાણીના સમય દરમિયાન આવે છે ત્યારે ફોર્સ દેખાડે છે, પછી 2 થી 3 દિવસની પછી અમારે ઈ પાણી પાછું ધીમું પડી જાય છે। શું આવે છે ત્યારે પેલું તો ગટરનું પાણી આવે છે। આ સ્વસ્થ ભારત કે હું તો સ્વસ્થ ભારતને માનતી નથી। સ્વસ્થ ભારત ક્યારે કહેવાય કે ચોખ્ખું પાણી આપો, પૂરું પાણી આપો। માણસને પાણી જીવન જરૂરિયાત વસ્તુ છે। આ ડેમ ભર્યા છે, લોકો એમ કહે છે કે સ્વસ્થ ભારત કેના માટે કે પાણી ડોરું આવે એટલે માણસો અમારા લતામાં બધા ઝાડા ઉલટી હાલતા બધા ઉધરસ બીમાર જ રહે છે, કારણ કે પેલું ગટરનું પાણી આવે અને ફિલ્ટર હોય નહીં તો પાણી થોડું ઘણું દે તો માણસોને પણ પીવું પડે અને પછી દે જરા જરા। અને અમારે લગભગ વર્ષોથી આ પાણી આ પ્રશ્ન બહુ જ છે। અમારે આ જે છે અમારે કાર્યકર્તા બેન એમ વારંવાર એને ફરિયાદ કરી, એ લોકો કરે છે પણ ઉપરથી લોકોનું કંઈ કાનમાં જ નથી લેતા। અને અમે તો લેડીઝ નક્કી કર્યું 2-3 સહીના છે, 300-400 બેન ન થાય ને તો આ વખતે ન્યાય માટે ધમાલ કરશું, પણ પાણી અમે અમારો ન્યાય મેળવશું। સરકારને એટલી જ વિનંતી કરી છે કે બધાને પૂરતું પાણી આપે। બીજી તો અમે સરકાર પાસે અમારે કાંઈ જોતું નથી, પણ પાણીની બહુ અત્યારે ટ્રબલ પડે છે। અમારે શિયાળામાં ટેન્કર મંગાવીને અમારે પૂરું કરવું પડે છે। પીવાનું અમે વેચાતું લઈ, વાપરવાનું અમારે વેચાતું લેવાનું। શું કયો છો બેન? એમને આઈને કોર્પોરેટર કોણ છે એમને કે પહેલા તો કઈ ખ્યાલ જ નથી। કોઈ દિવસ એમ પૂછવા નથી આવ્યા કે તમને શું તકલીફ છે, તમને શું વાંધો છે। ક્યારેક તો આવું છે ને, જ્યારે મત હોય ત્યારે આવે છે। ત્યારે હું કહું છું કે તમે મત હોય ત્યારે તમે આવો છો, બરોબર? એમને તો કોઈ તમે આવતા નથી કે તમને આજ શું તકલીફ છે એમ। પાણી વગાડીને આવે, પાણીની દરવાજા ખખડાવે, માતાજી મને મત આપજો। પણ ભાઈ તને મત આપીને અમે શું કરી? અમને કઈ ફાયદો છે નથી। પાણીનો સારી રીતના વ્યવસ્થા, વેરા લઈ લે છે એટલા, રસ્તાના ને કચરા ઉભા રહીને અમારે